આજે વાત કરવી છે ગામની, પણ એ પૂર્વે હિન્દી ફિલ્મનું એક ગીત. ગામ મેરા મુજે યાદ આને લગા. દુનિયાના કોઈ પણ ખૂણે તમે બેઠા હોય, તમે તમારા ગામડાથી દૂર હોય અને ગામ યાદ આવે ને ત્યારે તમારા હૃદયના તાર ગામ સાથે જોડાઈ જાય છે. કારણ કે આખરે તો આપણે એ માટીનું મનેક છે. એ માટીને આપણે ઉછેરી અને મોટા કર્યા છે. એ માટીના કણ આપણા રક્તમાં ધબકે છે. આપણને મોટા કરીને જગતના ચોકમાં મૂક્યા છે. એટલે એ માટી ક્યારેય વિસરાતી નથી. હે જીતારા આંગણિયા પૂછીને કોઈ આવે, આવકારો મીઠો આપજે. જેનો આવકારો મીઠો હોય, નેહ નીતરતો હોય, હેતાળ સંબંધોથી હેતના ગીતો ગાજતા હોય, છાસને રોટલો પણ પાસે બેસાડી અને સ્નેહથી જમાડતા હોય, મારો બાપલિયો, મારો વિહામો જેવા શબ્દો પડઘાતા હોય. સુખમાં આપણાથી દૂર હોય આ મારું, પણ જ્યારે દુઃખમાં ખભે ખભો મિલાવી અને અડીખમ ઊભા હોય. ઈ પાઘડી, ઈ પછેડી ને ફરતું ઈ ફાળ્યું, અનોખા હતા ઈ આદમી તણા ઓપ. આ માનવી દુઃખની અંદર હર હંમેશમાં આપણી સાથે ઊભો રહે છે. ગામને ઝાંપે પાળ્યા હોય એ સાક્ષી પૂરતા હોય, ગામ ગૌરી અને ગવત્રી માટે પ્રાણ આહુત કર્યા હોય. જેની મર્યાદા અને વચનબદ્ધતાનો જોટો ન જડે. અને એટલે જ કવિ દાદે ગાયું છે, શિખરો જ્યાં સર કરો ત્યાં કીર્તિ સ્તંભ ખોડી શકો. શિખરો જ્યાં સર કરો ત્યાં કીર્તિ સ્તંભ ખોડી શકો, પણ ગામને પાદર એક પાળ્યો એમ ન ખોડી શકો. ઈ ગામને પરોઢે દાદા હુરજ નારાયણના દર્શન કરવા અમારી માવડિયું બે હાથ જોડીને પ્રાર્થના કરતી હોય કે ભલે ઉગા ભાણ, ભાણ તિહારા લિયા ભામણા, જીયણ મરણ લગમાણ રાખજો કશ્યપ રાવ. પંખીઓનો કલરવ પરોઢને પ્રેમાળ બનાવતી હોય એવું રૂડું ગામ. અને એટલે જ તું ભૂલો તો પણ મારા હોરઠની માલિપા, લાગે નેહ કેવાને રૂડા ગામડા. એવા તાતે ઘડા લીલા છમછમ વડલા, ઊંચા ડુંગરા ને ઓલા આભલા. હવે શ્રી અને કૃષ્ણની ગામ કવિતા માણીએ. ગામડું કેવું હોય કે જ્યાં ધૂળ ઢેફા ને પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય ને મળવા જેવા માણા હોય. ઉકરડા ને ઉલટા હોય, બળધિયાના જોટા હોય, પડકા રાહા કોટા હોય, પણ માણસ મનના મોટા હોય. માથે દેશી નળિયા હોય, વીઘા એકના ફળિયા હોય, બધા હૈયા બળિયા હોય ને કાયમ મૂજે દરિયા હોય. સામૈયા ફૂલેકા હોય, તાલ એવા ઠેકા હોય, મોભને ભલે ને ટેકા હોય, પણ દિલના ડેકા ડેકા હોય. ગાય ગોબર ને ગારો હોય, આંગણે તુલસી ક્યારો હોય, ઘરમાં કાંટે ધારો હોય, સૌના વહેવાર સારા હોય. આંગણીએ આવકારો હોય, મહેમાનોનો મારો હોય, ગામમાં ચા પીવાનો ધારો હોય. વહુને સાસુ ગમતા હોય, ભેળા બેસી જમતા હોય, બોલવામાં સમતા હોય ને ભૂલ પડે ત્યાં નમતા હોય. છોકરા ખોળામાં રમતા હોય, આવી માની મમતા હોય. કુવા તળાવને આરા હોય, વરસાદ પડે ત્યાં ગારા હોય, ગામમાં એક ગોર હોય ને હારા કામમાં હવની મોર હોય. ગઈઢા છોકરાને સંભાળતા હોય, ચોરે બેસી રમાડતા હોય, સાચી દિશાએ વાળતા હોય. બાપના બોલ સૌ પાડતા હોય, ભલે આંખે ઓછું ભાળતા હોય, આવા ગઈઢા ગાડા વાળતા હોય, મહેનત કરીને ખાતા હોય, પાંચમાં પૂછાતા હોય, દેવ જ્યાં દાતા હોય, ભક્તિ રંગમાં રંગાતી હોય, અને પ્રભુના ગુણ સૌ ગાતા હોય. ઘી દૂધ બારે માસ હોય, મીઠી મધુર છાસ હોય, વાણીમાં મીઠાસ હોય, રમઝટ બોલતા રાસ હોય. અરે આંગણું ગારથી લીપેલ હોય, પાછું દિવેલ યાથી દીપેલ હોય. આંગણે તુલસી ક્યારો હોય ને ત્યાં સાધુ સંતોનો એમ કહેવાય કે ઉતારો હોય. ચબુતરાને ચોરા હોય, ઘરના દૂધના ઢોરા હોય, ઘર ખેતર અને પાદર હોય, અને પ્રેમ ભાવનો જ્યાં આદર હોય. અરે રસ્તા કાચા પાકા હોય, શેરીએ ગલીએ નાતા હોય, કેડી વાંકી ચૂકી હોય ને બાયુને કમરે કૂચી હોય. ભાંભરડા ભણકારા હોય, ડડકું ને ડચકારા હોય, ખોખારા ખમકારા હોય. સાહેબ
ગામડા શહેર કરતા